નમસ્કાર દર્શક મિત્રો, હેલ્થ ટિપ્સ ગુજરાતી ચેનલમાં ફરી એકવાર તમારું હાર્દિક સ્વાગત કરું છું. મિત્રો, અત્યારે ડબલ ઋતુ જેવો માહોલ ચાલી રહ્યો છે. કેમ કે રાત્રે ઠંડી પડે અને દિવસે તડકો, તીખો તડકો જોરદાર પડે છે અને એને લીધે શરીરમાં સમસ્યા થાય. એમાં જે મુખ્ય સમસ્યા એ થાય શરદી અને ઉધરસની, નાકમાંથી પાણી પડવાની વાયરલ જેવી સમસ્યા થાય, વાયરલ ઇન્ફેક્શન જેવી. કેમ કે જ્યારે બે ઋતુ ભેગી થતી હોય ને ત્યારે આવું બધું થતું હોય, શરદી અને ઉધરસ. હવે મિત્રો, શરદી અને ઉધરસ માટે બે લવિંગનો પ્રયોગ આજે તમને બતાવું છું. મિત્રો, આજે છે એ બે લવિંગ છે મારા હાથમાં અને આ લવિંગનો એક એવો પ્રયોગ તમને આજે બતાવું છું કે નાકમાંથી પાણી પડતું હોય, શરદી હોય તો એ પણ મટે. બીજું એ કે ખાંસી એટલે કે ઉધરસ આવતી હોય, ઉધરસ કફવાળી હોય તો બી ભલે, અને ઉધરસ સૂકી ઉધરસ હોય તો પણ. મિત્રો, બે લવિંગનો અલગ અલગ રીતે પ્રયોગ બતાવું છું. તમને જે ફાવે એ પ્રયોગ કરી શકો છો. પણ આ લવિંગનો જે પ્રયોગ છે એ ખાંસી અને શરદી અને ઉધરસમાં જબરજસ્ત પરિણામ આપે છે. મિત્રો, જ્યારે તમને શરદી થાય કે ઉધરસ થાય ત્યારે તમારે દવા ન લેવી પડે, ટીકડી ન લેવી પડે કે કોઈ જાતની સિરપ ન લેવી પડે, એવો દેશી પ્રયોગ છે. હવે પહેલાં તો તમારે બે લવિંગ લેવાના છે. જ્યારે પણ આવી સમસ્યા ઊભી થાય ત્યારે બે લવિંગ કેવા લેવાના છે કે આવા જુઓ. લવિંગ એકદમ આખા હોવા જોઈએ, ભરાવદાર. લવિંગની ઉપર જે ગોળ ગોળ હોય છે, ગદા જેવું, એમ કહેવાય ને કે હનુમાનજી મહારાજની ગદા જેવું આકારનો લવિંગ હોય એવું લવિંગ લેવાનું છે, સહેજ મોટું. કારણ કે એનું જે ઉપરનો જે ગોળાકાર છે ને એ જ મુખ્ય તત્વ છે આમાં. નીચેની માત્ર દાંડલી હોય એવું નહીં, પણ આખું લવિંગ લેવાનું છે. આવા બે લવિંગ લેવાના છે. હવે આ બે લવિંગ છે એને તાવડીમાં સહેજ શેકી લેવાના છે, બાળવાના નથી, સહેજ શેકી. અને શરદી ઉધરસ હોય અથવા ખાંસી આવતી હોય, અને એમાંય ખાસ જો રાત્રે ખાંસી વધારે આવતી હોય તો એની માટે લવિંગ અક્ષીર છે. તમે બે લવિંગને સહેજ શેકી લો, શેકીને આ લવિંગને મોંમાં મૂકી દેવાનું. આ પ્રયોગ દિવસે પણ કરી શકાય છે અને રાત્રે પણ કરી શકાય છે. રાત્રે જે લોકોને ઊંઘવા ન દે એવી ખાંસી આવતી હોય, એવી ઉધરસ આવતી હોય તો આ બે લવિંગ શેકી અને મોંમાં રાખી અને સૂઈ જાઓ. મિત્રો, રાત્રે ઉધરસ નહીં આવે. આ કરેલો પ્રયોગ છે. હવે લવિંગ છે અને શેકીને આ પ્રયોગ છે કે ઉધરસ મટાડે. હવે જે બીજો પ્રયોગ છે લવિંગનો એ છે દૂધ સાથેનો. તો એની માટે આવા બે મોટા લવિંગ લઈ લો. આ લવિંગને ખાંડી અને પીસી લો, પાવડર જેવું કરી લો, ચૂરણ જેવું કરી લો. અને આ જે ચૂરણ છે એને 1 કપ કે તમને જેટલું ફાવે એટલું દૂધ લેવાનું છે. દૂધની અંદર બે લવિંગનો ભૂકો છે એકદમ ભૂકો કરી દૂધમાં નાખીને દૂધને ગરમ કરવા માટે મૂકો. દૂધ બરાબર ગરમ થઈ જાય, ઉકળવા લાગે એટલે દૂધને ઉતારીને આ દૂધ પી લેવાનું. દિવસમાં 2 વખત પીવાનું, સવાર અને સાંજ. રાત્રે સૂતી વખતે આ દૂધ પીવાનું. આનાથી ઉધરસમાં ફાયદો થાય, શરદીમાં ખાસ ફાયદો થાય. નાકમાંથી પાણી પડતું હોય, ગળામાં બળતરા હોય, નાકમાં બળતરા હોય, ગળામાંથી કફ નીકળ્યા રાખતો હોય, અથવા એમ કહેવાય કે કફ છે એ બનતો હોય, વધારે ઉત્પન્ન થતો હોય ગળામાં અને નાકમાં, તો એની માટે આ લવિંગ અને દૂધનો પ્રયોગ પણ અક્ષીર છે. હવે ત્રીજો પ્રયોગ છે લવિંગનો બતાવશું. એની માટે ફરી પાછા બે મોટા લવિંગ લેવાના છે. 3 પ્રયોગ છે મિત્રો, જબરજસ્ત પ્રયોગ છે. અને ઉધરસ અને શરદી માટે આ એમ કહેવાય કે દવા કરતાં પણ સારું કામ આપે છે. પણ જો આને ધૈર્ય સાથે ઉપયોગ કરવામાં આવે તો. બાકી તમે એકવાર પી અને નાખી દો કે આનાથી કંઈ ફેર પડતો નથી તો ફેર ના પડે. હવે મિત્રો, જે ત્રીજો પ્રયોગ છે એમાં ફરી પાછા બે લવિંગ લઈ અને પાછા ખાંડીને ભૂકો કરી નાખવાનો. આ પ્રયોગ એવો છે કે આને તમે લવિંગ ન મળે તો લવિંગનું તેલ જો મળી જાય તો લવિંગનું તેલ પણ ઉપયોગ કરી શકો છો. તો લવિંગનો ઉપયોગ કરવાનો નથી. પણ જો લવિંગ મળે તો લવિંગ, અને લવિંગનું તેલ હોય તો તેલ, બેમાંથી કોઈ પણ એક ઉપચાર. આ ઉપચાર એવો છે કે જેની અંદર 1 ચમચી દેશી મધ લેવાનું છે. દેશી મધની અંદર 2 ટીપા લવિંગના તેલના નાખવાના અને મિક્સ કરવાનું. માની લો કે તમારી પાસે લવિંગનું તેલ ન હોય તો 2 લવિંગ લેવાના છે અને ભૂકો કરી અને મધમાં 1 ચમચી દેશી મધમાં મિક્સ કરી દેવાના. બરાબરના હલાવી ઘૂંટી, મધ સાથે ગમે તે ઔષધિઓ આપણે મિક્સ કરીએ ને એને થોડી વાર હલાવવું જોઈએ. કારણ કે એને મિક્સ થતાં, મધની અંદર મિક્સ થતાં થોડી વાર લાગતી હોય છે. બરાબરનું 2 થી 5 મિનિટ સુધી હલાવવાનું છે. પછી આ જે મિશ્રણ છે એને આંગળીની મદદથી ચાટી જવાનું છે. આ પ્રયોગ પણ તમે દિવસમાં 2 વખત અને આ પ્રયોગ દિવસમાં 3 વખત પણ કરી શકાય છે. શરદી અને ઉધરસ હોય તો મિત્રો આની અંદર જબરજસ્ત પરિણામ મળે છે. આ લવિંગના આ 3માંથી કોઈ પણ પ્રયોગ તમે લઈ લો, જે સરળ લાગે એ પ્રયોગ કરો. અને જે ઉધરસ આવતી હોય એમાં લવિંગ છે, રામબાણ છે. માત્ર ને માત્ર કદાચ તમે ક્યાંક બહાર હોય તો લવિંગ શેકવાનો પણ તમને વ્યવસ્થા ન મળે તો લવિંગ છે તમે ખીચામાં નાખતા જાઓ ને 1 લવિંગ મોંમાં રાખો એટલે ઉધરસ છે દિવસ દરમિયાન જે ઠો ઉધરસ ચાલુ રહેતી હોય ને ઉધરસ નહીં આવે મિત્રો.
તો આ તો આજનો વિડીયો ગમ્યો હોય તો લાઇક, શેર અને હેલ્થ ટિપ્સ ગુજરાતી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેવા નમ્ર વિનંતી. ખૂબ ખૂબ આભાર. જય માતાજી.